હાય જો છે શું છે પપ્પાએ શું કીધું છે એ શું છે સ્ટાયરોફોમ પાપા ટીવી વોચ કરે પાપા ફોન વોચ કરે છે શું વોચ કરે છે ટીવી વોચ કરે છે પાપા ટીવી હેલો કરે હેલો પાપા બેડ ગો કરે છે આજે તે હેલો કેવી રીતે કર્યું સ્પાઈડરમેનને ને શું કીધું સ્પાઈડરમેનને હું ડરી જાય શ્લોક ડરી જાય છે હા અને પછી ગો કર્યું ને હા એ ડ્રેસ હવે શું થયું હવે શું બેટા હવે જાય છે હવે જાય છે શ્લોક શરમાઈ ગયો હે આઈસ્ક્રીમ ખાવો છે નહીં આઈસ્ક્રીમ નથી ખાવો શ્લોકને આ તૂટી સ્ટાયરોફોમ hello telephone how are you go party back go party make બાટી છે તો વેક્યુમ છે ને વેક્યુમ માટે છે ચાલ ને શ્લોક આજે આપણે પાર્કમાં જઈએ ચાલ વેક્યુમ ક્લીન કરે શ્લોકુ જવું છે આપણે બહાર પાર્કમાં કરે છે હા આજે મિસ મેબલ ક્લીન કરે છે માં હા I was શું બેટા Thank you. You're welcome. Chocolate ચોકોમિલ્ક આપું હા juice up ચોકોમિલ્ક આપું જ્યુસ બી આપું દેશી beer શું પીવું છે તને juice bee ના હમણાં તે ચોકોમિલ્ક પીધું છે ને so I'll give you chocomilt okay juice પીધું juice ખતમ કરું જ્યુસ ખતમ થઈ ગયું ને juice કાલે આપીશ જ્યુસ ઓકે બધું juice બધું જ્યુસ ના પીવાય ને હા હા one by 1 by 1 second juice up સેકન્ડ જ્યુસ આપું હા કયું જ્યુસ આમો juice આલ્મો જ્યુસ હા આલ્મો જ્યુસ તો બેટા પાપા લાવે છે ને હા હા આ શ્લોક શું કરે છે સ્માઈલ હાય શ્લોક પ્લેનમાં ક્યાં જવું પડે શ્લોક ઉભો થાય છે Oh my gosh Shlok, there's a big plane outside Bye Shlok Bye કે bye હું બંધ કરું છું કેમેરા બંધ કરું છું ઓકે સ્માઈલ કરી દે એકવાર મમ્માને પીધું છે મમ્મા કામ આ તૂટી આ કેમેરા છે કામ છે મમ્માનો કેમેરા છે આ મમ્માનો કેમેરા છે તો પિક્ચર કરશે શ્લોકનું પિક્ચર હા એ અંદર કમ્પ્યુટરમાં છે શ્લોકને ઊભું થવું છે જવું નથી ઊભું નથી થવું હા બેસી રહીશ આ તૂટી ફોમ છે હા ફોમ નાનું ફોન હલો ફોમ છે ફોમ ફોન નહીં બેટા ફોમ ફોન કર ફોન
હું કરું હા તું ઇન્ડિયામાં વાત કરે તો કેવી રીતે વાત કરે છે? એને બાઇકમાં નથી એને બાઇક ઇન્ડિયા બાઇકમાં જવું છે? હા હા કઈ બાઇકમાં જવું છે? વાવ Big બાબા one. one moment.